હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ અમેઝિંગ ફૂડમાં હું તમારું સ્વાગત કરું છું. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે ભેળ. જી હા ફ્રેન્ડ્સ, ભેળ બધાને જ ભાવે છે, નાના હોય કે મોટા હોય. ભેળનું નામ સાંભળીને જ મોઢામાં પાણી આવી જાય છે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરી દઈએ. સૌથી પહેલાં આપણે તેની ચટણી બનાવીશું. અહીંયા મેં થોડા ધાણા ભાજીના પાન એડ કર્યા છે. 4-5 કળી લસણની એડ કરી છે. 1 લીલું મરચું એડ કર્યું છે. કટકી આદુ એડ કર્યું છે. સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. હવે આપણે આ મિક્સર જારમાં આપણે તેને પીસી લઈશું. તો ફ્રેન્ડ્સ, તેની ચટણી તૈયાર છે. હવે આપણે ખજૂરની ચટણી બનાવી લઈશું. અહીંયા મેં અડધી વાટકી જેટલી ખજૂર એડ કરી છે. તેના બી કાઢી લીધા છે. થોડી આમાં મેં આંબલી એડ કરી છે. તો ચાલો, તેની ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે લાલ ચટણી બનાવી લઈશું. અહીંયા મેં એક મિક્સર જારમાં 2 ચમચી જેટલી મરચાંની ભૂકી એડ કરી છે. 4-5 કળી લસણની એડ કરી છે. ત્યારબાદ સ્વાદ મુજબ મીઠું એડ કર્યું છે. તો ચાલો, આ પણ પીસીને તૈયાર થઈ ગઈ છે લાલ મરચાંની ચટણી. હવે આપણે ભેળ બનાવવાનું શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, અહીંયા મેં અડધા બાઉલ જેટલા સેવ અને મમરા લીધા છે. ફ્રેન્ડ્સ, જો તમે ઘરે બનાવવા હોય તો અહીંયામાં મીઠું અને હળદર અને તેલ એડ કરીને આ રીતે શેકી લેવાના છે. અને તૈયાર જો તમારે લેવા હોય તો સેવ મમરાનો પેકેટ આવે છે, જે તે પણ તૈયાર લઈ શકો છો. અહીંયા 2 નંગ જેટલા મેં બાફેલા બટાટા એડ કરું છું. એને પણ મેં ઝીણા સમારી લીધા હતા. ચણાને 4 થી 5 કલાક જેટલા પલાળી પછી બાફી લીધા હતા. મેં અડધી વાટકી જેટલા ચણા બાફ્યા હતા. અહીંયા હું તેનાથી અડધા એડ કરું છું. 2 નંગ જેટલા મેં ટમેટા ઝીણા સમારી લીધા હતા. એ પણ અહીંયા હું 3 થી 4 ચમચી જેટલા એડ કરું છું. ઝીણી સમારેલી ડુંગળી લગભગ અડધી છે, તે મેં ઝીણી સમારી લીધી હતી, તે પણ એડ કરું છું. થોડા ધાણા ભાજીના પાન વાતરીને એડ કરું છું. હવે આપણે જે ચટણી તૈયાર કરી હતી તે ચટણી આમાં લગભગ 1 ચમચી જેટલી એડ કરું છું. ત્યારબાદ ખજૂર અને આંબલીની ચટણી એડ કરું છું. ત્યારબાદ આપણે લસણની ચટણી એડ કરું છું. ફ્રેન્ડ્સ, આમાં તો જો તમારે ચોખાના પૌવા એડ કરવા હોય તો તે પણ તળીને એડ કરી શકો છો. મકાઈના પૌવા પણ એડ કરી શકો છો. અને દાડમના બી પણ એડ કરી શકો છો. માંડવીના બી છે તેને પણ તળીને એડ કરી શકો છો. તો આ રીતે મેં સરસ મિક્સ કરી લીધી છે. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો એકદમ ઇઝી છે બનાવવાનું. ફ્રેન્ડ્સ, જો તમને મારી વિડીયો ગમી હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને તમારા ફ્રેન્ડ્સ સર્કલ્સમાં શેર કરજો. અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મળીશું